મિત્રો એક મોસ્ટ આઈએમપી પ્રશ્નની અત્યારે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ક્વેશ્ચન નંબર 42 વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ લખો. ઘણી વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ગયા વર્ષે નહોતો પૂછાણો એટલે આ વર્ષે પૂછાવાની શક્યતાઓ રહેશે. બધાએ ફરજિયાત તૈયાર કરી લેવો. વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા જણાવો. અગાઉ આપણે એક પ્રશ્ન કર્યો હતો. વિદ્યુત ક્ષેત્રની વિશેષતાઓ પરીક્ષામાં ખાસ ધ્યાન રાખજો. વિદ્યુત ક્ષેત્રની વિશેષતા પૂછી છે કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની વિશેષતા પૂછી છે. જો વિદ્યુત ક્ષેત્ર રેખાઓની વિશેષતા પૂછવામાં આવી હોય, વિદ્યુત ક્ષેત્ર રેખાઓની વિશેષતા કે લાક્ષણિકતા, તો આપણે આ પ્રશ્નમાં જે જવાબ છે એ લખવાનો છે. પણ જો વિદ્યુત ક્ષેત્રની વિશેષતા હોય તો અગાઉ આપણે જે જોઈ ગયા છીએ એ નો જવાબ લખવાનો છે. તો હવે જોઈએ વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ. તો વિદ્યુત ક્ષેત્ર રેખાની પહેલી લાક્ષણિકતા છે કે વિદ્યુત ક્ષેત્ર હંમેશા ધનમાંથી નીકળે અને ઋણમાં વિરામ પામે. જો અહીં ધનમાંથી નીકળે છે અને ઋણમાં વિરામ પામે છે એટલે કે દાખલ થાય છે. હંમેશા વિદ્યુત ક્ષેત્ર રેખા ધનમાંથી નીકળે અને ઋણમાં અંત પામે અથવા વિરામ પામે. પણ ઋણ વીજભાર જ ન હોય, એકલો ધન વીજભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર અંત સુધી જાય. એટલે કે વિદ્યુત ક્ષેત્ર રેખા ધનમાંથી નીકળી અનંત સુધી જશે. પણ જો એકલો ઋણ વીજભાર હોય તો માત્ર દાખલ જ થશે. અનંત અંતરેથી આપેલા વિદ્યુતભારમાં દાખલ થશે. એટલે પહેલો મુદ્દો છે ધનમાંથી શરૂ થઈ ઋણમાં અંત પામે. એક જ વિદ્યુતભાર હોય તો આરંભ કે અંત પામે પણ બંધગાળો રચતી નથી. વિદ્યુત ક્ષેત્ર રેખા ક્યારે બંધગાળો રચતી નથી? જુઓ મિત્રો, આ વિદ્યુત ક્ષેત્ર રેખા ધનમાંથી નીકળે છે, ઋણમાં અંત પામે છે. આખો બંધગાળો નથી, કારણ કે એરો તમે જોશો તો અહીંથી આ રીતે આમ જાય તો છે પણ અહીંયા સામું આવે છે. જો આ એરો આ રીતે દોરવામાં આવ્યો હોત, આમ હોત, તો એક આખો બંધગાળો કહી શકે. પણ એરો એકચ્યુઅલી આમ છે, ધનમાંથી નીકળે છે એટલે આ રીતે એરો છે. પરિણામે આખો બંધગાળો રચાતો નથી. એટલે વિદ્યુત ક્ષેત્ર રેખા ધનમાંથી નીકળે છે, ઋણમાં અંત પામે છે. જો એકલો ધન વીજભાર હોય તો ધનમાંથી નીકળી અંત સુધી જશે. જો એકલો ઋણ વીજભાર હોય તો અનંત અંતરેથી આપેલા વીજભારમાં દાખલ થશે, પરંતુ ક્યારેય વિદ્યુત ક્ષેત્ર રેખા બંધગાળો રચશે નહીં. બીજો મુદ્દો, વિદ્યુતભાર વગરના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ વચ્ચે તૂટ્યા વગરના સતત વક્રો તરીકે લઈ શકાય છે. જો એક જ વિદ્યુતભાર હોય તો એને વક્ર દોરી શકાય. છૂટક છૂટક વક્ર નહીં, પરંતુ સળંગ વક્ર દોરીને તમે વિદ્યુત ક્ષેત્ર રેખાને એ દર્શાવી શકો છો. એટલે વિદ્યુતભાર અસ્તિત્વ ધરાવતો ન હોય બીજો કોઈ, તો વિદ્યુત ક્ષેત્ર રેખાને તમે સળંગ વક્ર તરીકે દોરી શકો છો. ત્રીજો, બે ક્ષેત્ર રેખાઓ, અહીં મેં બે ક્ષેત્ર રેખાઓ દોરેલી છે, એ ક્યારેય એકબીજાને છેદતી નથી. જો છેદે, અહીંયા એક વક્ર છે, આ એક વક્ર છે, વક્ર પરનું P બિંદુએ મેં અહીંયા એક ક્ષેત્ર દોરેલું છે. P બિંદુએ આ બીજા વક્રમાં બીજું ક્ષેત્ર દોરેલું. આ બે વક્રો જો એકબીજાને છેદે તો એક જ બિંદુએ વિદ્યુત ક્ષેત્રને બે દિશા મળે. એક દિશા E1 અને બીજી દિશા E2. ક્યારેય કોઈ એક બિંદુને બે દિશા શક્ય નથી. એક જ બિંદુએ વિદ્યુત ક્ષેત્રને એક જ દિશા હોય. એટલા માટે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારેય એકબીજાને છેદી શકે નહીં. જો છેદે તો એક બિંદુએ બે સ્પર્શક મળે. બે સ્પર્શક બે દિશાનું સૂચન કરે, જે શક્ય નથી. તેથી આપણે કહી શકીએ કે બે ક્ષેત્ર રેખાઓ ક્યારેય એકબીજાને છેદતી નથી. ચોથો મુદ્દો, સ્થિત વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બંધગાળો રચતી નથી. જે આપણે આમાં જોયું હતું, બંધગાળો રચતી નથી. મેં અહીં આપણે સમજાવ્યું કઈ રીતે એ બંધગાળો રચતી નથી. માત્ર ધનમાંથી બહાર નીકળે છે, એરો સામે આવે છે એટલે આખો બંધગાળો રચાતો નથી. ચોથો મુદ્દો છે સ્થિત વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બંધગાળો રચતી નથી. પાંચમો મુદ્દો છે ક્ષેત્ર રેખાના કોઈ પણ બિંદુએ દોરેલ સ્પર્શક તે બિંદુએ ક્ષેત્રની દિશા સૂચવે છે. અહીં મેં એક વક્ર દોરેલો છે. વક્ર પરના બે બિંદુઓ છે P અને Q. P બિંદુએ સ્પર્શક એ E1, એટલે કે P બિંદુએ વિદ્યુત ક્ષેત્રની દિશા E1 છે અને Q બિંદુએ ક્ષેત્રની દિશા E2 છે. તો આમ કોઈ વક્ર હોય અને વક્ર પરના અલગ અલગ બિંદુએ મારે
વિદ્યુત ક્ષેત્ર જાણવું હોય તો એ વક્રને સ્પર્શક સ્વરૂપે દોરી શકાય છે. એટલે P બિંદુએ એ વિદ્યુત ક્ષેત્ર એ એના સ્પર્શકની દિશામાં, Q બિંદુએ વિદ્યુત ક્ષેત્ર એના સ્પર્શકની દિશામાં, એટલે કે આપણે કહી શકીએ કે કોઈ પણ વક્ર પરના કોઈ પણ બિંદુએ દોરેલો સ્પર્શક તે બિંદુએ એ જે સ્પર્શકની દિશામાં વિદ્યુત ક્ષેત્ર રજૂ કરે છે. છઠ્ઠો મુદ્દો, સમાન વિદ્યુત ક્ષેત્ર રેખા સમાંતર અને સમાન અંતરે હોય છે. અહીંયા મેં સમાંતર અને સમાન અંતરે ક્ષેત્ર રેખાઓ દોરેલી છે. તમે જોશો કે આ અંતરો સમાન છે અને એકબીજાને સમાંતર છે. જો આવી રીતે દોરેલું હોય તો એ એવું ઇન્ડિકેટ કરે છે કે અહીં વિદ્યુત ક્ષેત્ર સમાન છે. એટલે સમાન વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એ એકબીજાને સમાંતર અને સમાન અંતરે હોય છે. સાતમો મુદ્દો અગાઉ આપણે જોઈ ગયા છીએ કે જ્યાં ક્ષેત્ર ગીચોગીચ હશે, ક્ષેત્ર રેખાઓ ગીચોગીચ હશે, ત્યાં વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હશે. જ્યાં ક્ષેત્ર રેખાઓ છૂટી છવાઈ હશે ત્યાં વિદ્યુત ક્ષેત્ર નિર્બળ હશે. અહીં પ્રબળ વિદ્યુત ક્ષેત્ર કારણ કે ક્ષેત્ર રેખાઓ ગીચોગીચ છે. અહીં નિર્બળ વિદ્યુત ક્ષેત્ર કારણ કે ક્ષેત્ર રેખાઓ આની સાપેક્ષે છૂટી છવાઈ છે. સાથે સાત ક્ષેત્ર રેખાઓ ફરી એકવાર જોઈ લઈએ કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બધાએ ફરજિયાત તૈયાર કરવાનો છે. પહેલો મુદ્દો છે ધનમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે, ઋણ વીજભારમાં દાખલ થાય, બંધ ગાળો ક્યારેય રચતી નથી. બીજો જે છે એ ક્ષેત્ર રેખાઓ એ જો કોઈ વિદ્યુતભાર અસ્તિત્વમાં ન હોય તો સળંગ વક્ર વડે દોરી શકાય છે. ત્રીજું જે છે બે ક્ષેત્ર રેખાઓ ક્યારેય એકબીજાને છેદતી નથી. જો છેદે તો એક જ બિંદુએ બે સ્પર્શક મળે અને એક બિંદુએ બે દિશા હોવાનું સૂચન થાય, જે ક્યારેય શક્ય નથી. ચોથું, સ્થિત વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચતી નથી ક્યારેય. પાંચમો, એક ક્ષેત્ર રેખાના કોઈ પણ બિંદુએ દોરેલો સ્પર્શક એ તે બિંદુએ વિદ્યુત ક્ષેત્રની દિશા હોવાનું સૂચન કરે છે. છઠ્ઠો, સમાન ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર અને સમાન અંતરે દોરવામાં આવે છે. અને છેલ્લો મુદ્દો, જ્યાં વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હોય છે ત્યાં ક્ષેત્ર રેખાઓ ગીચોગીચ હોય છે. જ્યાં ક્ષેત્ર એ નબળું હોય છે ત્યાં ક્ષેત્ર રેખાઓ છૂટી છવાઈ હોય છે. થેન્ક યુ.